હેલો ફ્રેન્ડ્સ, સૌમ્યા હેલ્થ એન્ડ બ્યુટી કેરમાં તમારું સ્વાગત છે. શિયાળો શરૂ થતાની સાથે જ આપણને શરદી અને કફ જમા થવા માંડે છે. તો એનું નિવારણ શું, એના વિશે આજે હેલ્થ અપડેટ અહીંયા આપવામાં આવી છે. મરી અને લવિંગનું મધ સાથે સેવન કરવાથી કફ દૂર થઈ જશે. શિયાળામાં શરદી, ઉધરસ અને કફની સમસ્યા ઘણા લોકોને થઈ જાય છે. શરદી ઉધરસ તો થોડા દિવસોમાં મટી પણ જાય છે, પરંતુ જો છાતીમાં કફ જામી જાય તો એ લાંબો સમય સુધી ચાલે છે. જો ઠંડીના કારણે છાતીમાં કફ જામી ગયો હોય તો એવી વસ્તુઓનું સેવન કરવું જે કફને ઓગાળે અને તમારી સમસ્યાને દૂર કરે. આવી વસ્તુઓ તમારા ઘરના રસોડામાં જ ઉપલબ્ધ છે. જો તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો થોડા દિવસોમાં જ કફથી છુટકારો મળી જશે. છાતીમાં જામેલા કફને દૂર કરવા માટે કાળા મરી અને લવિંગ ખૂબ જ ઉપયોગી છે. આ બંને વસ્તુ એન્ટીબેક્ટેરિયલ ગુણથી ભરપૂર હોય છે. આ વસ્તુનું સેવન કરવાથી શરદી ઉધરસની સમસ્યા તો દૂર થાય જ છે, પરંતુ તેનો ઉપયોગ કરવાથી કફ પણ છૂટો પડીને નીકળી જાય છે. મધ સાથે કાળા મરી અને લવિંગ. જો તમને પણ છાતીમાં કફ જામી ગયો હોય અને તેના કારણે ખૂબ જ તકલીફ થઈ રહી હોય તો કાળા મરી અને લવિંગનું સેવન કરો. તેના માટે કાળા મરી અને લવિંગને તવા પર શેકી તેનો પાવડર બનાવી લો. ત્યાર પછી તેમાં થોડું મધ ઉમેરી આ મિશ્રણને રાતે સૂતા પહેલાં ચાટી લેવું. તેનું સેવન કર્યા પછી પાણી પીવાનું ટાળવું. આ ઉપાય થોડા દિવસ કરશો એટલે કફ બરફની જેમ પીગળીને બહાર નીકળી જશે. મધ સાથે કાળા મરી અને લવિંગ ખાવાના અન્ય ફાયદા. મધ સાથે કાળા મરી અને લવિંગ ખાવાથી ફેફસામાં જામેલો કફ બહાર નીકળી જાય છે. સાથે જ તે શરીરને ગરમી પણ આપે છે, જેના કારણે શ્વાસ સંબંધિત સમસ્યા પણ દૂર થાય છે. આ ત્રણેય વસ્તુ એન્ટીબેક્ટેરિયલ ગુણથી ભરપૂર હોય છે, જે શિયાળામાં થતા ફ્લૂથી શરીરનું રક્ષણ કરે છે. આ મિશ્રણનું સેવન કરવાથી ફેફસામાં ઇન્ફેક્શન થવાનું જોખમ પણ ઘટી જાય છે. આવી જ હેલ્થ અને બ્યુટીને લગતી માહિતી જાણવા માટે અમારી ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને આવી જરૂરી માહિતી તમને મળતી રહે. અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. થેન્ક્સ ફોર વોચિંગ.